Hello students, good morning. In this lecture, we discuss very important reactions, and that is displacement reaction. There are two types of reaction, displacement and double displacement reaction. But now we are going to discuss first of all displacement reaction, and very important question for our board exam. Okay, so first explain displacement reaction with example. Okay, so first, to get the understanding of displacement reaction, the experiment of effect of CuSO4 solution on iron nail is done. એટલે આપણે આ ક્વેશ્ચન્સને એક એક્સપેરિમેન્ટથી આપણે સમજશું, બરાબર. અને આપણી પાસે બે વસ્તુ હોવું જોઈએ. એક તો કોપર સલ્ફેટ સોલ્યુશન CuSO4, that is CuSO4, copper sulphate, and color of CuSO4 is blue color. This is CuSO4 chemicals and color of CuSO4 is blue color, dark blue color. And second thing is iron nail. Okay, now the experiment is first of all takes 3 iron nails. Okay, first of all we take 3 iron nails and clean them by rubbing with sandpaper. બરાબર, સેન્ડપેપરથી એને બરાબર રબ કરી દઈશું અને ક્લીન કરી દઈશું આયર્ન નેલ્સને. જો એના પર કંઈ રસ્ટિંગ કે એવું કોઈ લાગ્યું હશે તો સેન્ડપેપરથી નીકળી જશે. નાઉ ધ સેકન્ડ પોઈન્ટ ઇઝ ટેક 2 ટેસ્ટ ટ્યુબ, માર્ક A and B. જે આપણે ટેસ્ટ ટ્યુબ લઈશું એને આપણે નંબરિંગ આપી દઈશું A and B થી અલગ અલગ ટેસ્ટ ટ્યુબને. Now 10 ml of copper sulphate, that is CuSO4, is taken in both test tubes. A test tube and B test tube માં બંનેમાં આપણે CuSO4 સોલ્યુશન 5 to 10 ml જેટલું આપણે લઈ લઈશું, બરાબર. Tie 2 iron nails with thread and immerse them carefully in copper sulphate solution in test tube B for 20 minutes. બરાબર, એક ટેસ્ટ ટ્યુબમાં CuSO4 છે, એ ટેસ્ટ ટ્યુબમાં, અને બી ટેસ્ટ ટ્યુબમાં બી CuSO4 સોલ્યુશન છે. હવે ટેસ્ટ ટ્યુબ બીમાં આપણે આયર્ન નેલ જે લીધેલી છે 2, બરાબર, 2 આયર્ન નેલ્સને આપણે એમાં ડીપ કરી દઈશું, ઇમર્સ કરી નાખશું. ઇમર્સ મીન્સ ડીપ. CuSO4 સોલ્યુશનમાં ડીપ કરી દઈશું 20 મિનિટ્સ માટે. કઈ ટેસ્ટ ટ્યુબમાં? ટેસ્ટ ટ્યુબ નંબર સેકન્ડ બી. કીપ 1 આયર્ન નેલ અસાઇડ ફોર કમ્પેરિઝન, અને 3 આયર્ન નેલ્સમાં 2 આયર્ન નેલને આપણે યુઝ કરી નાખ્યો. 1 આયર્ન નેલને આપણે એમ જ બહાર CuSO4 સોલ્યુશનમાં નથી મૂકવાની, ખાલી આપણે એક જ એમ જ મૂકવાની છે ઓબ્ઝર્વેશન માટે. ટોટલ 3 આયર્ન નેલ્સ છે, એમાંથી 2 આયર્ન નેલ્સ ટેસ્ટ ટ્યુબ નંબર બીમાં અને 1 આયર્ન નેલ આપણે એમ જ એના ઓબ્ઝર્વેશન માટે બહાર રાખશું, બરાબર. આફ્ટર 20 મિનિટ્સ ટેક આઉટ ધ આયર્ન નેલ્સ ફ્રોમ ધ કોપર સલ્ફેટ સોલ્યુશન. હવે જે આપણે કોપર સલ્ફેટ સોલ્યુશનમાં ટેસ્ટ ટ્યુબ નંબર બીમાં જે આપણે મૂકી હતી, બરાબર, તેને આપણે 20 મિનિટ્સ પછી કાઢી દઈશું, બરાબર. અને એનું આપણે ઓબ્ઝર્વેશન જોઈશું. નાવ એઝ શોન ઇન ફિગર બી. હવે આપણે ફિગર જોવાની છે, અહીંયા તમારે ધ્યાનથી એક ફિગર જોવાની છે. આ ફિગર નંબર બી છે, બરાબર. હવે ફિગર નંબર બી, કમ્પેર ધ ઇન્ટેન્સિટી ઓફ ધ કલર, બરાબર, ઓફ કોપર સલ્ફેટ સોલ્યુશન ઇન ધ ટેસ્ટ ટ્યુબ A and B. જો આ ટેસ્ટ ટ્યુબ તમારી A છે, જેમાં આપણે આયર્ન નેલને ડીપ નથી કરી, બરાબર. આ ટેસ્ટ ટ્યુબ A, એમાં આપણે આયર્ન નેલ્સને ડીપ નથી કરેલી, અને આ ટેસ્ટ ટ્યુબ આપણી બી છે. અને આપણે એ ટેસ્ટ ટ્યુબમાંથી 2 આયર્ન નેલને આપણે બહાર કાઢી નાખીએ, બરાબર. બહાર કાઢી દીધી પછી આપણે એનું ઇન્ટેન્સિટી આપણે ચેક કરવાની. કમ્પેર ધ ઇન્ટેન્સિટી ઓફ ધ કલર, કમ્પેર ધ ઇન્ટેન્સિટી ઓફ ધ કોપર સલ્ફેટ સોલ્યુશન ઇન ટેસ્ટ ટ્યુબ A and B. બરાબર, આપણે એ ટેસ્ટ ટ્યુબમાં તો કંઈ નાખ્યું જ નથી. આયર્ન નેલ્સ ખાલી CuSO4 સોલ્યુશન જ છે, જે ડાર્ક બ્લુ કલરનું છે, કોપર સલ્ફેટ સોલ્યુશન. અને ટેસ્ટ ટ્યુબ નંબર બીમાં કોપર સલ્ફેટનું સોલ્યુશન હતું, એની અંદર આપણે આયર્ન નેલ્સ નાખેલી, એ હવે બહાર કાઢી દીધી. હવે આપણે એનું ઓબ્ઝર્વેશન જોવાનું છે કલરનું, બરાબર. ઓલ્સો કમ્પેર ધ કલર ઓફ ધ આયર્ન નેલ્સ ક્લિપ ઇન ધ કોપર સલ્ફેટ સોલ્યુશન વિથ ધ વન કેપ્ટ અસાઇડ. અને બીજું કયું આપણે જોવાનું છે, આયર્ન નેલ્સ પર કઈ ઇફેક્ટ થઈ, અને બીજું કે જે થર્ડ આયર્ન નેલ હતી, જે આપણે એમ જ બહાર મૂકેલી હતી, એ પણ આપણે જોવાની છે, બરાબર. તો હવે જે આપણે મેઇન જેનો પોઈન્ટ આવે છે ક્વેશ્ચન્સનો, તે આપણે જોઈએ. સો ઓબ્ઝર્વેશન ઇઝ, it can be seen
it can be seen in the observation of given experiment that color of iron nails kept in test tube B become brown. એટલે આપણે જે ટેસ્ટ ટ્યુબ નંબર બીમાં 20 મિનિટ્સ માટે બે આયર્ન નેલને આપણે મૂકેલી હતી એને જેવી બહાર કાઢી 20 મિનિટ્સ પછી તો આયર્ન નેલ્સ કેવી થઈ ગઈ, કયા કલરની થઈ ગઈ, બ્રાઉન કલરની, બરાબર. અને કલર ઓફ કોપર સલ્ફેટ સોલ્યુશન બીકમ્સ ફેડ. ફેડ મીન્સ લાઇટ બ્લુ કલર જેવું થઈ ગયું. ડાર્કમાંથી કયો કલર થઈ ગયો, લાઇટ બ્લુ. હવે આનું રીઝન શું હશે, કેમ આવું થયું? તો બીકોઝ ડ્યુરિંગ ધીસ એક્સપેરિમેન્ટ આયર્ન એટમ ડિસ્પ્લેસ કોપર ફ્રોમ ધ સોલ્યુશન ઓફ કોપર સલ્ફેટ, બરાબર. Therefore, Cu remove from solution of CuSO4 and get deposit on iron nails. Means CuSO4 માં કયા બે પાર્ટિકલ્સ પ્રેઝન્ટ હોય, કયા બે એટમ્સ પ્રેઝન્ટ હોય, Cu+2 એન્ડ SO4-2, બરાબર. આ બે આયન્સ પ્રેઝન્ટ હોય, સોરી પાર્ટિકલ્સની આયન્સ પ્રેઝન્ટ હોય, Cu+2 એન્ડ SO4-2. તો Cu+2 ડિસ્પ્લેસ થઈ ગયું, બરાબર ને, અને એ કાં જતું રહ્યું, આયર્ન નેલ્સ પર. એટલે આયર્ન નેલ્સનો કલર કેવો થઈ ગયો, બ્લુ કલર, બ્રાઉન કલર, બરાબર. Cu+2 એન્ડ SO4-2, Cu+2 આયર્ન નેલ્સ પર આવી ગયું અને એનો કલર કેવો થઈ ગયો, બ્રાઉન. એટલે આયર્ન નેલ્સનો કલર બ્રાઉન થઈ ગયો અને ઇન્ટેન્સિટી ઓફ CuSO4 becomes less, એટલે ફેડ કલર થઈ ગયો, બરાબર. એઝ અ રિઝલ્ટ આયર્ન નેલ્સ become brown and blue color of the copper sulfate solution becomes fade. Okay, now we discuss all this point. Now this point in reactions. So first of all, iron nail means Fe and copper sulfate solution means CuSO4. Now displacement reaction means iron કોપરની જગ્યા પર જશે અને કોપર આયર્નની જગ્યા પર જશે, બરાબર. એટલે અહીંયા આવી જશે રિએક્શન શું થશે આની, FeSO4 અને કોપર ડિસ્પ્લેસ થઈ ગયું છે આયર્નથી, એટલે કોપર બહાર નીકળી જશે અને આ જ કોપર કાં લાગશે, આયર્નના નેલ પર. એટલા માટે આયર્ન નેલનો કલર બ્રાઉન થઈ જશે, બરાબર. આને ડિસ્પ્લેસમેન્ટ કહેવાય. ખાલી આ એક જ એલિમેન્ટનું ડિસ્પ્લેસમેન્ટ થયું એટલે આને ઓનલી ડિસ્પ્લેસમેન્ટ રિએક્શન કહેવાય. એટલે આ રિએક્શન આપણા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. હવે એના આગળના પોઈન્ટ જોઈએ આપણે. ઇન ધીસ રિએક્શન આયર્ન ડિસ્પ્લેસ ઓર રિમૂવ કોપર ફ્રોમ ધ સોલ્યુશન ઓફ કોપર સલ્ફેટ. એટલે આયર્ન ડિસ્પ્લેસ થયું કાં તો રિમૂવ થયું. કોનાથી રિમૂવ થયું, કોપરથી. અને કયા સોલ્યુશનમાંથી, કોપર સલ્ફેટ સોલ્યુશનમાંથી. સો ધીસ રિએક્શન ઇઝ નોન એઝ અ ડિસ્પ્લેસમેન્ટ રિએક્શન્સ. વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. નાવ અધર ટુ એક્ઝામ્પલ ઇઝ ઓલ્સો હિયર. ઝિંક પ્લસ CuSO4, ઝિંક પ્લસ CuSO4. તો અહીંયા ઝિંક ડિસ્પ્લેસ થશે, બરાબર ને, એટલે ZnSO4 અને કોપર બહાર નીકળી જશે, બરાબર. એટલે કે આવી રીતે છે ઝિંક અને પ્લસ CuSO4. તો અહીંયાથી ઝિંકની જગ્યા પર કોપર આવી જશે અને કોપરની જગ્યા પર ઝિંક, એટલે રિએક્શન કેવી થશે, ZnSO4 પ્લસ Cu. ઓકે, ઝિંક ઇઝ ડિસ્પ્લેસ બાય કોપર. નાવ ધ લાસ્ટ example is Pb means lead plus CuCl2. CuCl2 means cuprous chloride. Okay. Now lead is displaced by copper. So final product is lead chloride, PbCl2, and copper is displaced. Okay. So here three example of displacement reaction. An experiment of iron nails and copper sulfate solution. એટલે કે આપણે આ ફિગરમાં જો ફર્સ્ટ ફિગરમાં મેં તમને કીધું તે આ ફિગર આપણે ડ્રો કરવાની છે, બરાબર. તો આ ફિગર કોની છે, મેં તમને કીધું કે આપણી પાસે 2 ટેસ્ટ ટ્યુબ હતી. કઈ ટેસ્ટ ટ્યુબ હતી આપણી પાસે, A and B ટેસ્ટ ટ્યુબ, બરાબર. A ટેસ્ટ ટ્યુબમાં ઓનલી કોપર સલ્ફેટ સોલ્યુશન હતું અને B ટેસ્ટ ટ્યુબમાં કયું હતું, કોપર સલ્ફેટ સોલ્યુશન બી હતું, બરાબર. અને 20 મિનિટ્સ માટે આપણે આયર્ન નેલને, કેટલી આયર્ન નેલ હતી, 2 આયર્ન નેલ્સને આપણે ડિસ્પ્લેસ, 2 આયર્ન નેલ્સને આપણે ઇમર્સ કરીએ, ડીપ કરીએ. એ આની ફિગર છે, બરાબર. જે મેં ફર્સ્ટ 3 પોઈન્ટ બોલ્યો એ આની ફિગર છે. પછી સેકન્ડ ફિગરમાં જો, સેકન્ડ ફિગર બી એ જ છે, બરાબર. ફિગર નંબર બીમાં કઈ વાત હતી, આયર્ન નેલ્સની વાત કરી કે 3 આયર્ન નેલ્સ હતી, બરાબર. આપણે એક આયર્ન નેલને આપણે એમ જ રાખવાની છે
અને પછી 20 મિનિટ્સ પછી આયર્ન નેલને બહાર કાઢીએ તો એ કયા કલરની થઈ જશે? થોડા બ્રાઉન કલરની. એ આ ફિગર ઇન્ડિકેટ છે જ. અને આ બે ટેસ્ટ ટ્યુબની વાત હતી કે એક ટેસ્ટ ટ્યુબમાં કોપર સલ્ફેટ સોલ્યુશન હતું અને બીજી ટેસ્ટ ટ્યુબમાં કયું હતું? કોપર સલ્ફેટ સોલ્યુશન એન્ડ વિથ આયર્ન નેલ્સ. અને આફ્ટર 20 મિનિટ્સ પછી જો આનો ઇન્ટેન્સિટી ઓફ કલર લાઇટ થઈ ગયો, એટલે થોડો ફેડ થઈ ગયો, લાઇટ એટલે બરાબર. એટલે આ આપણે ડિસ્પ્લેસમેન્ટ રિએક્શનની વાત કરી. વેરી ઇમ્પોર્ટન્ટ રિએક્શન એન્ડ વેરી યુઝફુલ રિએક્શન્સ. ઓકે, નાઉ we move towards the next question, double displacement reaction by formation of barium sulfate and sodium chloride. ઓકે, હવે આપણે એની પહેલાં છે ને ડિસ્પ્લેસમેન્ટ રિએક્શનની ડેફિનેશન કદાચ એક્ઝામમાં પૂછાય આપણને, તો એની ડેફિનેશન તમને ખાસ લર્ન હોવી જોઈએ. તો આપણે આગળનો પ્રેક્ટિકલ જે જોયો અત્યારે ક્વેશ્ચન્સમાં ડિસ્પ્લેસમેન્ટ રિએક્શનમાં આયર્ન નેલ્સ એન્ડ કોપર સલ્ફેટ સોલ્યુશનનું, અને આ છે બેરિયમ સલ્ફેટ અને સોડિયમ ક્લોરાઇડનું સોલ્યુશન છે, બરાબર. તો જનરલ ડેફિનેશન કઈ આવે ડિસ્પ્લેસમેન્ટ રિએક્શન? સપોઝ ડિફાઇન ડિસ્પ્લેસમેન્ટ રિએક્શન એવો ક્વેશ્ચન્સ આવ્યો તો આપણે કઈ ડેફિનેશન લખવાની? તો આ જો અહીંયા તમને મેં લખીને જ આપેલી છે. મોર રિએક્ટિવ એલિમેન્ટ displace less reactive element from its compound. More reactive elements displace less reactive element from its compound. That is displacement reaction. બરાબર. આ તમારે નોટમાં નોટ ડાઉન કરવાનું રહેશે. આ ડેફિનેશન, આ કોની ડેફિનેશન છે? ડિસ્પ્લેસમેન્ટ રિએક્શન, જનરલ ડિસ્પ્લેસમેન્ટ રિએક્શનની ડેફિનેશન છે. મોર રિએક્ટિવ એલિમેન્ટ્સ ડિસ્પ્લેસ લેસ રિએક્ટિવ એલિમેન્ટ્સ ફ્રોમ ઇટ્સ કમ્પાઉન્ડ. એટલે આગળનો જે પ્રેક્ટિકલ હતો આયર્ન નેલ, એમાં આયર્ન ઇઝ મોર રિએક્ટિવ અને કોપર ઇઝ લેસ રિએક્ટિવ. એટલે આયર્ને કોને ડિસ્પ્લેસ કર્યું? કોપરને, બરાબર. એટલે આયર્ન સલ્ફેટ બનેલું અને કોપર સલ્ફેટ સોલ્યુશનનો કલર કયો થઈ ગયેલો? ફેડ, થોડો લાઇટ કલર થઈ ગયેલો, બરાબર. તો આ એની જનરલ ડેફિનેશન છે ડિસ્પ્લેસમેન્ટ રિએક્શનની. હવે આપણે નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ, ડબલ ડિસ્પ્લેસમેન્ટ રિએક્શન, બરાબર. અહીંયા 2 આયર્નનું ડિસ્પ્લેસમેન્ટ થશે એટલે આને ડબલ ડિસ્પ્લેસમેન્ટ નામ આપેલું છે. ઓકે, ડબલ ડિસ્પ્લેસમેન્ટ. હવે આપણે આ પણ એક પ્રેક્ટિકલી સમજવાનું છે. બેરિયમ સલ્ફેટનું સોલ્યુશન છે અને સોડિયમ ક્લોરાઇડ. આમાં તમે ફિગર ડ્રો નહીં કરશો તો ચાલશે, બરાબર. બેરિયમ સલ્ફેટ. નાવ બેરિયમ સલ્ફેટ મીન્સ BaSO4 એન્ડ અનધર સોલ્યુશન ઇઝ સોડિયમ ક્લોરાઇડ, દેટ ઇઝ NaCl, બરાબર. આ તમને ઓલરેડી તમને આ ફોર્મ્યુલા લર્ન હોવી જોઈએ તો જ આ પ્રેક્ટિકલ થશે. બેરિયમ સલ્ફેટ મીન્સ BaSO4 and sodium chloride means NaCl. Now the practical is explained by experiment. So first of all take about 3 ml of sodium sulfate solution. કેટલું ml લેવાનું છે? ઓલમોસ્ટ 3 ml જેટલું આપણે સોલ્યુશન લેવાનું છે. કોનું? સોડિયમ સલ્ફેટનું, બરાબર. In another test tube take about 3 ml of barium chloride solution, બરાબર. આ આપણને ફોર્મ્યુલા લર્ન હોવી જોઈએ. જો કઈ સોડિયમ સલ્ફેટ મીન્સ Na2SO4 સોડિયમ સલ્ફેટ એન્ડ ઇન અનધર ટેસ્ટ ટ્યુબ બેરિયમ ક્લોરાઇડ મીન્સ BaCl2. આ 2 ફોર્મ્યુલા આપણને લર્ન હોવી જોઈએ. Na2SO4 એન્ડ BaCl2 બે ટેસ્ટ ટ્યુબમાં લઈ લીધું અલગ અલગ. નાવ ધીસ 2 સોલ્યુશન આર મિક્સ, બરાબર. આ બે સોલ્યુશનને આપણે એકબીજામાં મિક્સ કરી દઈએ. હવે આનું ઓબ્ઝર્વેશન શું આવ્યું? ઇન ધીસ એક્સપેરિમેન્ટ વેન બોથ ધ સોલ્યુશન સોડિયમ સલ્ફેટ મીન્સ Na2SO4 એન્ડ બેરિયમ ક્લોરાઇડ મીન્સ BaCl2 આર મિક્સ્ડ વેન વ્હાઇટ સબસ્ટન્સ વિચ ઇઝ ઇનસોલ્યુબલ ઇન વોટર ઇઝ ફોર્મ. એટલે સોડિયમ સલ્ફેટની અંદર કાં તો બેરિયમ ક્લોરાઇડની અંદર સોડિયમ સલ્ફેટ આપણે એડ કરી દઈશું, એકબીજાને મિક્સ કરી દઈશું તો એક સબસ્ટન્સ ફોર્મ થશે વ્હાઇટ કલરનો અને ઇનસોલ્યુબલ હશે. એક સોલિડ સબસ્ટન્સ હશે અને તે ઇનસોલ્યુબલ હશે. તો ધીસ ઇનસોલ્યુબલ સબસ્ટન્સ ફોર્મ ઇઝ નોન એઝ અ પ્રેસિપિટેટ, બરાબર. કોઈ બી સોલ્યુશન આપણી પાસે પ્રેઝન્ટ હોય અને એની અંદર ઇનસોલ્યુબલ સબસ્ટન્સ પ્રેઝન્ટ હોય, કોઈ પણ જે સોલ્યુબલ થવાનો જ નથી વોટરમાં, બરાબર, વોટરમાં સોલ્યુબલ નહીં થશે તો એને પ્રેસિપિટેટ કહેવાય, બરાબર. એટલે સોડિયમ સલ્ફેટ રિએક્ટેડ વિથ બેરિયમ ક્લોરાઇડ, then any substance is formed which is insoluble in water, it is called precipitate, બરાબર. Insoluble substance which is called as precipitate. Now
Thus, any reaction that produces precipitate, it is called a precipitation reaction. So, this reaction is also known as a precipitation reactions. બરાબર. Precipitate means સોલિડ ફોર્મમાં કોઈ પણ સબસ્ટન્સ રહી જાય ટેસ્ટ ટ્યુબમાં જે ડિઝોલ્વ થશે જ નહીં આગળ, બરાબર, સોલિડ ફોર્મમાં, એને કહેવાશે પ્રેસિપિટેટ. નાઉ ધ રિએક્શન ઇઝ વેરી ઇઝી. સોડિયમ સલ્ફેટ મીન્સ Na2SO4, બેરિયમ ક્લોરાઇડ મીન્સ BaCl2. we know these reactions and formula. Now in this reaction 2 ion is displaced. So Na ક્યાં જશે? અહીંયા જશે, બરાબર ને, અને BA ક્યાં જશે? Na ની જગ્યા પર. એટલે જો હવે કયું ફોર્મ્યુલા બને? Na ની જગ્યા પર B આવી ગયો એટલે BaSO4 અને BA ની જગ્યા પર Na આવી ગયું એટલે શું થશે? NaCl, બરાબર. તો જે પ્રેસિપિટેટ બનશે ને એ કેનું બનેલું હશે? BaSO4, જે વોટરમાં ઇનસોલ્યુબલ હશે. BaSO4 ઇઝ ઇનસોલ્યુબલ ઇન વોટર. So it is precipitation reaction and double displacement reaction. Here two ions are displaced from the reactant side. This one left hand side is called reactant and right hand side is called product. બરાબર. તો રાઇટ હેન્ડ સાઇડ પરથી એટલે કે રિએક્ટન્ટની સાઇડથી 2 આયનનું ડિસ્પ્લેસમેન્ટ થયેલું છે. એક Na ની જગ્યા પર B આવે છે અને B ની જગ્યા પર Na આવે, બરાબર. એટલે BaSO4 બને અને એકમાં NaCl બન્યું. એટલે આને ડબલ ડિસ્પ્લેસમેન્ટ રિએક્શન બી કહેવાય અને પ્રેસિપિટેશન રિએક્શન પણ કહેવાય, બરાબર. તો જે વ્હાઇટ સબસ્ટન્સ બનેલો છે તે લખેલું છે ધ વ્હાઇટ પ્રેસિપિટેટ ઓફ BaSO4 ઇઝ ફોર્મ બાય ધ રિએક્શન ઓફ SO4-2 and Ba+2. Okay. The other product form is sodium chloride which is remain in the solution. Sodium chloride will remain in the solution. Okay. Therefore, such reaction in which exchange of ion between reactant takes place are called double displacement reaction. અને તમે અહીંયા એ પણ લખી શકે કે exchange of two ions, કેટલા આયનનું ડિસ્પ્લેસમેન્ટ થયેલું છે? 2. exchange of two ions between reactant takes place are called double displacement reaction. Okay. So this is the double displacement reaction, very easy reaction. Okay. Now we discuss some exercise question number 13, 14 and 15. Okay. And these questions are based on displacement reaction and double displacement reaction as we discussed earlier. Okay. Now what is the difference between displacement and double displacement reaction? Write the equation for this reaction. This is exercise number 13 in our NCERT book. So very important question for 2 and 3 marks. So what is the meaning of displacement? We all know that displacement reaction means more reactive elements displace less reactive element from the solution. જે વધારે એક્ટિવ મેટર હશે તે લેસ એક્ટિવ મેટરને ડિસ્પ્લેસ કરશે, બરાબર. સો ધીસ રિએક્શન ઇઝ નોન એઝ અ ડિસ્પ્લેસમેન્ટ રિએક્શન. નાઉ હિયર વી હેવ 2 એક્ઝામ્પલ. ઝિંક પ્લસ કોપર સલ્ફેટ. સો ઝિંક ઇઝ ડિસ્પ્લેસ બાય કોપર. સો ઝિંક અહીંયા આવશે કોપરની જગ્યા પર અને કોપરની જગ્યા પર ઝિંક આવશે એટલે ZnSO4 અને કોપર બહાર નીકળશે, બરાબર. કોપર રિમૂવ થઈ જશે. સેમ ઝિંક પ્લસ CuCl2, તો કોપરની જગ્યા પર ઝિંક આવશે અને ઝિંકની જગ્યા પર કોપર એટલે બનશે ઝિંક ક્લોરાઇડ ZnCl2 અને કોપર સોલ્યુશનમાંથી રિમૂવ થશે. સો મોર એક્ટિવ એલિમેન્ટ્સ ડિસ્પ્લેસ લેસ એક્ટિવ એલિમેન્ટ, ઇટ ઇઝ કોલ્ડ ડિસ્પ્લેસમેન્ટ રિએક્શન. નાઉ the second one is double displacement reaction. We all know that exchange between reactant side of 2 ions takes place. It is called double displacement reaction. In this type of reaction which exchange between reactant and ions takes place, it is called double displacement reaction. Here the example is barium chloride. Barium chloride means BaCl2 and potassium sulphate K2SO4, બરાબર. અહીંયા રિએક્ટન્ટ સાઇડથી એક્સચેન્જ થશે આયનનું એટલે BAની જગ્યા પર પોટેશિયમ આવી જશે અને પોટેશિયમની જગ્યા પર BA આવી જશે. તો ફાઇનલ સોલ્યુશન કયું બનશે? બરાબર. તો અહીંયા સપોઝ કે મારી પાસે BaCl2 છે, બરાબર, અહીંયા આપેલું છે તે, અને બીજું કયું સોલ્યુશન છે? K2SO4, બરાબર. હવે અહીંયા નેગેટિવ આયનનું ડિસ્પ્લેસમેન્ટ થતું છે, બરાબર, એટલે ક્લોરિન અને સલ્ફેટનું ડિસ્પ્લેસમેન્ટ થશે એટલે સોલ્યુશનનો ફાઇનલ આન્સર શું આવશે? BaSO4
એટલે આ અહીંયા આવશે ને આ અહીંયા જશે, અને બીજું કયું બનશે, 2K પ્રેઝન્ટ છે ને 2Cl પ્રેઝન્ટ છે એટલે 2KCl. ઇટ ઇઝ કોલ્ડ બેરિયમ સલ્ફેટ. બરાબર. એટલે રિએક્ટન્ટની સાઈડથી આયન્સનું ડિસ્પ્લેસમેન્ટ થાય, પોઝિટિવ આયન્સ બી હોઈ શકે, નેગેટિવ આયન બી હોઈ શકે. સો ધીસ ટાઈપ ઓફ રિએક્શન ઇઝ કોલ્ડ ડબલ ડિસ્પ્લેસમેન્ટ. એન્ડ અનધર એક્ઝામ્પલ ઇઝ સોડિયમ હાઇડ્રોક્સાઇડ. ઓકે, NaOH and plus HCl. ઓકે, સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને હાઇડ્રોક્લોરિક એસિડ. તો આનો આપણે આન્સર કેવી રીતે મળશે? અહીંયાથી આપણે Na લઈ લઈએ. Na ઇઝ પોઝિટિવ ચાર્જ, ક્લોરિન ઇઝ નેગેટિવ ચાર્જ, એટલે અહીંયાથી બનશે NaCl. બરાબર. OH માઇનસ ઇઝ નેગેટિવ, H પ્લસ ઇઝ પોઝિટિવ, એટલે આ બે કમ્બાઈન થઈ જશે અને વોટરના ફોર્મમાં બહાર નીકળશે. સો this type of reaction is known as a double displacement reaction. Very easy reaction and very useful reaction. Now we move towards the next question, question number 14. And the question is, this is 1 mark question. In the refining of silver, silver means Ag. બરાબર. The recovery of silver from silver nitrate. The recovery of silver from silver nitrate. Silver nitrate means AgNO3. આપણે આમાંથી Ag ને રિકવર કરવાનું છે. બરાબર. આ Ag ને આપણે શું કરવાનું છે? રિકવર, એટલે ઓબ્ટેન કરવાનું છે પાછું સોલ્યુશનમાંથી. ઇન્વોલ્વ ડિસ્પ્લેસમેન્ટ બાય કોપર મેટલ. આની રિએક્શન આપણે કોની સાથે કરવાની છે? કોપર મેટલ સાથે. એટલે કોપર મેટલની ફોર્મ્યુલા શું આવશે? Cu. બરાબર. રાઇટ ડાઉન ધ રિએક્શન ઇન્વોલ્વ. અહીંયા લખેલું જ છે, એક હિન્ટ આપણને આપેલી જ છે, હિન્ટ ડિસ્પ્લેસમેન્ટ. ઓકે, એટલે અહીંયા આપણને ખબર જ છે Cu પર કયો ચાર્જ આવે? +2, અને NO3 પર કયો ચાર્જ આવે? -1. એટલે આની સાથે કમ્બાઈન થશે, એટલે એક સોલ્યુશન બની જશે CuNO3 ટ્વાઇસ, કેમ કે પોઝિટિવ અને નેગેટિવ સાથે અટ્રેક્શન હોય ને, એટલે કોપર નાઇટ્રેટ ફોર્મ થશે. બરાબર. અને બીજું કયું નીકળશે બહાર? પ્લસ. હવે તમે અહીંયા બેલેન્સ કરો તો જો અહીંયા 2 પ્રેઝન્ટ છે ને, આપણે અહીંયા જોઈએ, જો અહીંયા NO3 પાસે 2 પ્રેઝન્ટ છે, તો આપણે અહીંયા લેફ્ટ હેન્ડ સાઈડ પર બી NO3 પાસે કંઈ નથી પ્રેઝન્ટ, એટલે આપણે 2 મૂકવા પડે બેલેન્સ માટે. તો અહીંયા NO3ના ટ્વાઇસ આવી ગયા. હવે બાકી રિમેનિંગ પોર્શન શું બાકી રહ્યું? આ Ag. એટલે આપણે અહીંયા શું લખી શકીએ? 2Ag, જે આપણને પાછું ઓબ્ટેન થઈ ગયું સોલ્યુશનમાંથી, એટલે રિકવર થઈ ગયું. એનો મતલબ શું થયો? રિકવર. સો ધીસ ઇઝ ધ very important displacement reaction. Copper +2 reacted with AgNO3. હા, અને Agની વેલેન્સી ઓલવેઝ કેટલી તમારે યાદ રાખવાની? સિલ્વર possess +1 વેલેન્સી. ઓકે, એટલે કોપર reacted with AgNO3, then copper nitrate is formed and silver is deposited or silver is recovered from the solution of AgNO3. So it is very easy 1 mark questions. Exercise number 14. Now we move towards the last question, exercise question number 15. Repeated question. What do you mean by precipitation reaction? And explain by giving example. તો આપણી પહેલાં વાત થઈ જ ગઈ છે કે પ્રેસિપિટેશન મતલબ ઇનસોલ્યુબલ ફોર્મમાં કોઈ સબસ્ટન્સ રહી જાય સોલ્યુશનમાં, એને કહેવાય પ્રેસિપિટેશન્સ. તો ફર્સ્ટ, a substance which is insoluble in water is formed. This insoluble substance form is known as a precipitate. Insoluble substance in water, it is known as a precipitate, and any reaction that produce precipitate, it is called precipitation reactions. બરાબર. આપણે આનું એક એક્ઝામ્પલ જોયું જ છે સેકન્ડ ડબલ ડિસ્પ્લેસમેન્ટ રિએક્શનમાં જ. તો આપણે આ એક્ઝામ્પલ પાછું રિપીટ કરી દઈએ. બેરિયમ ક્લોરાઇડ રિએક્ટેડ વિથ Na2SO4. બરાબર. તમે આ બધા સેન્ટેન્સ ઉપરના આ તમે નહીં લખો ને તો પણ ચાલે, રિએક્શન તમારે બતાવવાની, એક આ રિએક્શન એક આ. બેરિયમ ક્લોરાઇડ રિએક્ટેડ વિથ સોડિયમ સલ્ફેટ. બરાબર. તો અહીંયાથી એક કયું જનરેટ થશે? ચાલો, બેરિયમ પાસે શું આવે? કયો ચાર્જ આવે બેરિયમ પાસે? +2 ચાર્જ આવે ને. બરાબર. અને Cl પાસે નેગેટિવ ચાર્જ. તો અહીંયાથી કોનો ડિસ્પ્લેસમેન્ટ થશે? નેગેટિવની ડિસ્પ્લેસમેન્ટ થશે. એટલે અહીંયાથી ક્લોરિન અને અહીંયાથી SO4 ડિસ્પ્લેસ થાય. એટલે કયું સોલ્યુશન બનશે? અહીંયા SO4 આવી જશે, એટલે BaSO4. This BaSO4, white color precipitate. And second one is NaCl. 2Na and 2Cl means 2NaCl. બરાબર. This is double displacement reaction. SO4 and Cl both are displaced. Now last example, AgNO3 means silver nitrate with reacted with sodium chloride. બરાબર. Here the same reaction proceed. Cl and NO3 are displaced. So NO3 ની જગ્યા પર Cl આવશે અને Cl ની જગ્યા પર NO3 આવશે. એટલે આપણો આન્સર શું બનશે?
Ag combined with Cl, so AgCl, and Na combined with NO3 means NaNO3, sodium nitrate. This one is called sodium nitrate, and AgCl is called silver chloride. It is white color precipitate is formed. એટલે આ રિએક્શન આપણે આવી રીતે બી સમજી શકીએ. તમે એકદમ ઇઝી ગોઈંગથી જતા હોય તો AgNO3 બરાબર સિલ્વર નાઇટ્રેટ પ્લસ NaCl. ચાલો સિલ્વર પર પ્લસ આવે, NO3 પર નેગેટિવ આવે, અહીંયા પણ Na પર પ્લસ આવે, Cl પર નેગેટિવ આવે. તો પોઝિટિવ ને નેગેટિવ સાથે અટ્રેક્શન હોય એટલે Ag કમ્બાઈન થશે Cl સાથે એટલે AgCl. અહીંયા પણ સેમ, અહીંયા પર પોઝિટિવ ને નેગેટિવ સાથે અટ્રેક્શન હશે એટલે અહીંયા બી કયો કમ્પાઉન્ડ બને NaNO3. બરાબર છે, NaNO3. સો ધીસ ઇઝ વેરી ઇઝી રિએક્શન, ડબલ ડિસ્પ્લેસમેન્ટ રિએક્શન, એન્ડ ધીસ ઇઝ ઓલ્સો નોન એઝ અ પ્રેસિપિટેશન રિએક્શન. એટલે આજના લેક્ચરમાં આપણે જે ડિસ્પ્લેસમેન્ટ રિએક્શન, ડબલ ડિસ્પ્લેસમેન્ટ રિએક્શન જોયું અને એના એક્ઝામ્પલ જોયા, પ્રેસિપિટેશન રિએક્શનના એક્ઝામ્પલ જોયા, એ આપણા માટે વેરી ઇમ્પોર્ટન્ટ છે. એટલે આજનો લેક્ચર તમારે ખાસ ધ્યાનથી જોવાનું છે અને આ બધા જ ક્વેશ્ચન તમારે નોટ ડાઉન કરવાના રહેશે. થેન્ક યુ.